નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સાર્થક વિદ્યા મંદિરમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 7 વિષય ગણિત ચેપ્ટર નંબર 6 ત્રિકોણ અને તેના ગુણધર્મો આપણે આગળના લેક્ચરમાં 1 થી 4 દાખલાની વાત કરી ચૂક્યા છીએ સ્વાધ્યાય 6.5ના. હવે આજે સ્વાધ્યાય 6.5 એમાં 5મા દાખલાથી આપણે જોશું. તો 5મા દાખલાની રકમ એવી છે કે એક ઝાડ જમીન પરથી 5 મીટર ઊંચાઈએથી તૂટી પડે છે. એક ઝાડ છે એ 5 મીટરની ઊંચાઈએથી શું થાય છે, તૂટી જાય છે અને તેની ટોચ ઝાડના થડથી 12 મીટર અંતરે જમીનને અડે છે. સૌ પ્રથમ આકૃતિ મેં દોરી છે. જો આ ઝાડ છે બરાબર, એ 5 મીટરની ઊંચાઈથી, એટલે કે આ 5 મીટર ઊંચાઈથી અહીંયાથી તૂટી જાય છે. આ ઝાડ મોટું છે બરાબર, અહીંયા સુધીનું છે. અહીંયાથી તૂટીને ક્યાં આવે છે કીધું, જો તેની ટોચ ઝાડના થડથી, આ ઝાડનું થડ છે, અહીંયાથી 12 મીટર અંતરે, એટલે કે આ 12 મીટર અંતરે અહીંયા ટોચ આવે છે બરાબર. ઝાડની ટોચ ક્યાં આવે છે, અહીંયા પડે છે, જમીનને અડે છે. તો ઝાડની મૂળ ઊંચાઈ શોધવાની કીધી, તો આ અહીંયા સુધીની ઊંચાઈ કેટલી હશે એવું આપણે કહેવા માગે છે બરાબર, આખું એ થી બી. તો હવે શું કરવાનું, તો કે આપણે ખબર છે કે ઝાડ આપણે લઈ લીધું એ બી છે જે સી બિંદુથી તૂટી પડે છે. મેં અહીંયા ABC ત્રિકોણના નામ આપી દીધા. સી બિંદુથી શું થાય છે, તૂટી પડે છે અને જમીનને એ બિંદુએ અડકે છે. હવે શું કીધું, આ ત્રિકોણ કેવો બની ગયો, કાટકોણ ત્રિકોણ બની ગયો. ત્રિકોણ ABC છે એ કાટકોણ ત્રિકોણમાં ખૂણો બી કાટકોણ છે બરાબર. હવે આપણે પાયથાગોરસના નિયમ પ્રમાણે કાટકોણ ત્રિકોણની સામેની બાજુ શું થાય, કર્ણ. કાટકોણ ત્રિકોણ છે એની સામેની બાજુ શું થાય, કર્ણ. તો આપણે એ જ લઈશું, અહીં કાટકોણ ત્રિકોણ AB બરાબર 12 મીટર, AB કેટલા મીટર છે, 12 મીટર, અને BC બરાબર 5 મીટર છે, એટલે કે આ BC કેટલા મીટર કીધું, 5 મીટર. હવે કર્ણનો વર્ગ એટલે કે AC નો વર્ગ બરાબર બાકીની બે બાજુ, એટલે કે BC પ્લસ AB, એટલે કે AB વર્ગ પ્લસ BC વર્ગ બરાબર, બાકીની બે બાજુનો વર્ગનો સરવાળો. હવે AB એટલે કેટલા મીટર છે, 12 મીટર, એનો વર્ગ પ્લસ BC એટલે 5 મીટર એનો વર્ગ. હવે 12નો વર્ગ 144, 5નો વર્ગ 25, આ બેનો સરવાળો કરશું એટલે આપણે મળશે 169. તો 169 છે કેનો વર્ગ છે, 13નો વર્ગ, એટલે વર્ગ કેન્સલ થઈ જાય, એટલે કે AC બરાબર શું મળી ગયું, 13. હવે આપણે 8 શું મળ્યું, AC મળ્યું. તો આને આમ ઝાડને આમ ઊભું કરી દે તો અહીંથી આટલું થાય, આ 13 મીટર બરાબર, AC મળી ગયું શું, 13 મીટર, આ આટલું, કારણ કે આ ઝાડ અહીં પડી જાય છે. હવે એને આપણે ઊભું કરી દે તો આ આટલું થાય, AC 13 મીટર. હવે શું કીધું, ઝાડની મૂળ ઊંચે શોધવાની. હવે આ ઝાડ એટલે કે 13 + 5 કરી દઉં એટલે આ ઝાડ કેટલું ઊંચું હતું એ ખબર આપણે પડી જાય. બેનો સરવાળો 13 ને 5 18. તો મેં લખ્યું છે, જો ઝાડની ઊંચાઈ બરાબર BC + AC, એટલે કે આ BC + AC, એટલે BC આપણી પાસે 5 મીટર, AC હતું આપણી પાસે 13 મીટર, એટલે 13 ને 5 18 મીટર. તો ઝાડની આપણે મૂળ ઊંચાઈ મળી ગઈ કેટલી, 18 મીટર બરાબર. હવે પ્રશ્ન નંબર 6 જોઈએ. ત્રિકોણ આપણે આપ્યો છે PQR માં, ખૂણો Q અને ખૂણો R અનુક્રમે, ખૂણો Q આપ્યો છે 25 અંશ, ખૂણો R આપ્યો છે 65 અંશ છે. નીચેનામાંથી Q સાચું છે તે લખો. આપણે 3 ઓપ્શન આપ્યા છે. પહેલું, PQ² + QR² = RP². બીજું, PQ² + RP² = QR². ત્રીજું, RP²
प्लस क्यू आर वर्ग बराबर पी क्यू वर्ग। हवे विद्यार्थी मित्रों आपणे हमणां ज आगळ भणी गया के त्रिकोण छे एना त्रणेय खूणानो सरवाळो केटलो थाय छे 180 अंश। आपणी पासे अहीं बे खूणाना माप छे, आ ત્રીજા ખૂણાનું માપ નથી, તો ત્રીજા ખૂણાનું માપ આપણે મેળવવું હોય તો ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો 180 અંશ થાય છે। એના ઉપરથી પહેલાં આ ખૂણો મળી જાય તો પછી આપણે પાયથાગોરસનો નિયમ લગાડી શકીએ, કારણ કે આ ખૂણો આપણને ખબર નથી શું છે। જો એ ખૂણો આપણે કહી દીધો હોય પી કાટખૂણો છે, કાટકોણ છે, તો આપણે ડાયરેક્ટ કહી શકીએ, પણ આપણે સાબિત કરવું પડશે। તો મેં લખ્યું છે, જો ત્રિકોણ પી ક્યુ આરમાં मापखूणो पी प्लस मापखूणो क्यू प्लस मापखूणो आर बराबर 180 अंश। त्रणे खूणानो सरवाळो जो पी क्यू आर त्रणेनो सरवाळो। हवे पी आपणी पासे नथी एटले मैं एम पी एम नाम लख्यो, तेथी मापखूणो पी एम नाम प्लस मापखूणो क्यू केटला छे 25 अंश प्लस मापखूणो आर केटला छे 65 अंश बराबर 180 अंश। हवे आ बेनो सरवाळो करो, 65 अने 25 90 थई जाय, मापखूणो पी एम नाम आ बेनो सरवाळो एटले 90 बराबर 180 अंश एम नाम। हवे आ 90 रिया बराबर ने आ बद लई जाओ एटले बादबाकीमां थाय, तेथी मापखूणो पी बराबर 180 अंश माइनस 90 अंश। हवे ए बेनी बादबाकी करी 180 माथी 90 काढी एटले केटला वधे 90, तेथी मापखूणो पी आपने मळी गयो। जो हवे पी शू मळी गयो, काटखूणो। अहीं त्रिकोण पी क्यू आर ए काटकोण त्रिकोण छे, हवे खबर पड़ी गई पी क्यू आर त्रिकोण केवो थी गयो, काटकोण। तो आ काटखूणो होय तो एनी सामेनी बाजु शू थाय, कर्ण। आ सामेनी बाजु कर्ण थाय ने, तो आपणे पायथागोरसनो नियम शू छे, कर्णनो वर्ग बराबर एक बाजुनो वर्ग प्लस बीजी बाजुनो वर्ग। आपने खबर छे जेमां खूणो पी काटकोण छे, त्रिकोण पी क्यू आर मां खूणो पी काटकोण छे, तेथी तेनी सामेनी बाजु शू थाय, कर्ण होय, તેથી ક્યુ આર એ કર્ણ છે। મેં લખ્યું જો, હવે કર્ણનો વર્ગ એટલે કે ક્યુ આરનો વર્ગ બરાબર પી ક્યુનો વર્ગ પ્લસ પી આરનો વર્ગ અથવા આર પીનો વર્ગ। તો આવું વિધાન ક્યુ છે આપણું, જોવો જોઈએ, ક્યુ આરનો વર્ગ એટલે આ બીજું વિધાન। તો બીજું વિધાન છે એ આપણું સાચું છે, બરાબર વિદ્યાર્થી મિત્રો। હવે સાતમો દાખલો આપણે જોઈ, જેની બાજુની લંબાઈ 40 સેમી અને વિકર્ણની લંબાઈ 41 સેમી હોય તેવા લંબચોરસની પરિમિતિ શોધો। હવે આ લંબાઈ એક આપને આપી છે, શું આપ્યું છે, લંબાઈ આપી છે અને વિકર્ણની લંબાઈ આપી છે, બરાબર। એક લંબચોરસની પરિમિતિ એ આપણે છઠ્ઠા ધોરણમાં સૂત્ર ભણી ગયા, લંબચોરસની પરિમિતિનું સૂત્ર શું હતું, 2 × કૌંસમાં લંબાઈ પ્લસ પહોળાઈ, એ સૂત્રનો આપણે ઉપયોગ થાય છે। પણ અહીંયા આપણે શું આપ્યું છે, એક વિકર્ણ આપ્યો છે અને લંબાઈ આપી છે, તો આ પહોળાઈ આપણે મેળવવી પડશે, બરાબર। તો સૌપ્રથમ આપણે શું કર્યું, મેં લંબચોરસ દોર્યો ABCD, વિકર્ણ આપી દીધો, વિકર્ણનું માપ 41 સેમી, લંબાઈ આપી છે 40 સેમી, બરાબર। તો સૌપ્રથમ મેં લખ્યું ચતુષ્કોણ ABCD એ લંબચોરસ છે, રેખાખંડ BD વિકર્ણ છે, આ વિકર્ણ કહી દીધો, નામ આપણે આપી દઈએ BD વિકર્ણ છે, તેથી ત્રિકોણ ABD એટલે કે AB અને AD એટલે આ ત્રિકોણની વાત કરું છું એ કાટકોણ ત્રિકોણ છે, આપણે નામ આપી દીધું કાટકોણ ત્રિકોણ છે। તેથી હવે આપણે લઈ શકીએ કે કર્ણનો વર્ગ, આ ખૂણો કાટકોણ છે, તેની સામેની બાજુ કર્ણ થાય, કર્ણનો વર્ગ બરાબર બાકીની બે બાજુનો વર્ગનો સરવાળો આપણે કરશું, સૂત્ર મૂકશું BD વર્ગ બરાબર AB વર્ગ પ્લસ AD વર્ગ સૂત્ર મૂક્યું। હવે BD એટલે કર્ણ, એનો વર્ગ શું છે 41, એનો વર્ગ બરાબર AB એટલે લંબાઈ 40, એનો વર્ગ પ્લસ AD વર્ગ એટલે આપણે મેળવવાનું છે એ પહોળાઈ। હવે શું કર્યું, 41નો વર્ગ થાય 1681 બરાબરના એમનામ, 40નો વર્ગ 1600, AD વર્ગ એમનમ, હવે શું કર્યું, AD વર્ગ આ એમનમ રાખ્યું, આ બાજુ આ 1600 છે બરાબરની આ બાજુ હશે એટલે માઇનસ થઈ જશે, એ પદ મેં જમણી બાજુ લખી નાખ્યું, જો 1681 માઇનસ 1600,
હવે શું થાય એટલે કે એડી વર્ગ બરાબર 681 માઇનસ 1600 એટલે આ બંને બાદબાકી કરશો એટલે કેટલા વધશે 81 81 કેનો વર્ગ છે 9 નો વર્ગ એટલે એડી વર્ગ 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 કેન્સલ એટલે એડી બરાબર શું મળી ગયું 9 હવે એડી શું છે આપણી પહોળાઈ તેથી લંબચોરસની પહોળાઈ મળી ગઈ 9 સેમી હવે પહોળાઈ મળી ગઈ તો આપણે સૂત્ર ખબર છે કે લંબચોરસની પરિમિતિ બરાબર 2 ગુણ્યા કૌંસમાં લંબાઈ પ્લસ પહોળાઈ સૂત્રમાં કિંમત મૂકી દઈ 2 એમને લંબાઈ શું છે આપણી પાસે 40 પહોળાઈ 9 આપણે મળી સેમી હવે 40 પ્લસ 9 એટલે 49 આ 2 એમને સેમી હવે આ બેનો ગુણાકાર 49 ગુણ્યા 2 કરશું એટલે કેટલા મળશે 98 કેટલા મળશે 98 સેમી તો આપણે શું મળી ગઈ લંબચોરસની પરિમિતિ કેટલી મળી 98 સેન્ટીમીટર છે હવે જોઈ પ્રશ્ન નંબર 8 દાખલા નંબર 8 સમબાજુ ચતુષ્કોણના વિકર્ણોના માપ 16 સેમી અને 30 સેમી છે તેની પરિમિતિ શોધો હવે આમાં પણ આપણે પરિમિતિ મેળવવાની છે પણ એક વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન આપજો તમને સેના માપ આપ્યા છે વિકર્ણોના માપ આપ્યા છે તો હું અહીંયા સમબાજુ ચતુષ્કોણમાં બધી બાજુ સરખી હોય આપણે ખબર જ છે હવે મેં અહીંયા વિકર્ણ દોર્યા છે જો આ એસી વિકર્ણ આ બીડી વિકર્ણ બે દોર્યા છે અને વિકર્ણનો છેદ બિંદુને મેં નામ આપ્યું ઓ આટલી વસ્તુ ખબર પડી ગઈ હવે મેં આ લખ્યું છે જો અહીં સમબાજુ ચતુષ્કોણ એબીસીડી છે એટલે મેં નામ આપી દીધા એબીસીડી જેના વિકર્ણો રેખાખંડ એસી અને રેખાખંડ બીડી છે જે મેં કીધું એ પ્રમાણે હવે એસી બરાબર 30 સેમી વિકર્ણ એક વિકર્ણ 30 છે એસી 30ને લીધો અને બીડી બરાબર 16 સેમી છે બીડી 16 લીધો મેં એસી 30 અને બીડી 16 હવે સંબાજુ ચતુષ્કોણના વિકર્ણો પરસ્પર કેવા દુભાગે કાટખૂણે કાટખૂણે એટલે કે 90 અંશના અહીંયા બધી બાજુ 90 થાય બધી બાજુ શું થાય 90 દુભાગે છે એટલે વિકર્ણોનું છેદબિંદુ મેં લઈ લીધું અહીંયા ઓ હવે તમને ખબર પડી ગઈ કે આ ત્રિકોણ છે માપ ખૂણો એ ઓ બી બરાબર બી ઓ સી બરાબર સી ઓ ડી બરાબર ડી ઓ એ બધા જ શું થાય છે 90 અંશના ખૂણા બનશે ને ખૂણો હંમેશા ક્યાં બતાવવામાં આવે છે વચ્ચે જો ઓ ઓ આમાં ઓ વચ્ચે એટલે ખૂણો હંમેશા વચ્ચે દર્શાવવામાં આવે છે આપણે આગળ શીખી ગયા હવે શું કર્યું તો કે આ ઓ એ બરાબર ઓ સી એટલે કે આટલું માપ ઓ એ અને ઓ સી બે સરખા માપ છે હવે સરખા માપ તો એસી આપણી પાસે છે એસી આપણી પાસે છે એને ભાંગા બે કરી નાખો એસી કેટલું છે 30 એને ભાંગા બે કરી નાખો એટલે કેટલા મળે 15 સેમી એટલે કે આય 15 અને આય 15 થાય પણ અત્યારે આપણે એકની જરૂર છે મેં એટલે એક જ લખું અહીંયા 15 સેમી સમજાણું આટલું હવે ઓબી બરાબર ઓડી આ ઓબી બરાબર ઓડી આ બે માપ સરખા છે પણ આપણે બીડી ખબર છે બીડી ભાંગા બે કરી નાખશો આ બે માપ સરખા છે એટલા માટે આપણે બે વડે ભાંગી નાખશું આ બે છે હવે આખું છે આપણી પાસે 16 એને ભાંગા બે કરી નાખશું એટલે ભાગ મળશે તમને 8 સેમી આ 8 સેમી અને આઈ 8 સેમી થાય સમજાણું હવે આ બે માપ આપણી પાસે છે અહીંયા કાટખૂણો છે તો કાટખૂણો સામેની બાજુ શું થાય કાટખૂણાની સામેની બાજુ કર્ણો આ કર્ણ થયો તો બે બાજુનો માપ ખબર છે આ કર્ણનો માપ નથી ખબર તો કર્ણ મેળવવો હોય તો આપણે કાટકોણ ત્રિકોણમાં કર્ણનો વર્ગ બાકીની બે બાજુનો વર્ગનો સરવાળો પાયથાગોરસનો નિયમ લગાડી દો જોઈએ આપણે હવે કાટકોણ ત્રિકોણ એ ઓ બીમાં એટલે કે જો વાત કરતા હતી એ બી વર્ગ કર્ણનો વર્ગ બરાબર એ ઓ વર્ગ પ્લસ બી ઓ વર્ગ બરાબર એ ઓ એટલે કેટલું માપ છે 15 એનો વર્ગ પ્લસ બી ઓ એટલે 8 એનો વર્ગ બરાબર 15નો વર્ગ 225 પ્લસ 8નો વર્ગ 64 એટલે 289 મેળો બેનો સરવાળો હવે 289 છે એ કેનો વર્ગ છે 17નો વર્ગ હવે વર્ગ વર્ગ આ બાજુ કેન્સલ થઈ જાય ભાઈ એટલે કે એ બી બરાબર શું મળ્યું આપણને 17 એટલે આ મળી ગયું આપણને 17
સમબાજુ ચતુષ્કોણ છે એટલે બધી બાજુ કેવી હોય સરખી, જો મેં લખ્યું છે અહીં સમબાજુ ચતુષ્કોણ છે તેથી બધી બાજુના માપ સરખા હોય, તેથી સમબાજુ ચતુષ્કોણની પરિમિતિ બરાબર ચાર ગુણ્યા બાજુનું માપ, ચાર ગુણ્યા શું થાય બાજુનું માપ, એટલે ચાર એમનામ ગુણ્યા બાજુનું માપ કેટલું મળ્યું સત્તર, ચાર ગુણ્યા સત્તર, સત્તર ચોક અડસઠ, તેથી સમબાજુ ચતુષ્કોણની પરિમિતિ શું મળી ગઈ અડસઠ સેમી. તો વિદ્યાર્થી મિત્રો આવા જ દાખલા આપણા આઈડિયલ વર્કબુકમાં પણ આપેલા છે, એ આપણે જાતે ગણી લેવાના છે. ન સમજાય તો મને તમે પૂછી શકશો.